બલહારી જાવ તારા નામને આ મારી દયાળ ઓ મારી પ્રેમી મારા સડા પંખીની તુમ માયા ખમા હસડાની માયા બેટ ની અંદર હસડા બેઠેલા હોય સમુદ્ર ની અંદર મીઠા મેરામણ ની અંદર એમાં કોઈ દરિયાનું મોજું દરિયાની ઝાલક લાગે અને કોઈ કવા રૂપી મારી નાચ કોઈ બીજું પંખી આવીને કોઈ કાંકરી મારે કોઈ ભડકાવે કોઈ બીવરાવે એટલે હસડાનું ટોળું ઉડે પછી ક્યાં જઈને બેહે એનું કોઈ નક્કી નથી બાપ હે મારી હસડાની તું તો યગતી માયા મુક્તિ સનાય વાય વાય મારી સિંધુડી મેલડી જમવા જાળી રાતનો હોકારો મટી માઝાળી રાત નો ખોકારો એક દી મારી બાર હટા વેગડા જાજની દેવી મારા બાપ ગોલણની દેવી જય હો બલહારી જામા જૂના જમાના ઇતિહાસ બોલો ના પડે લસંગા હા ભાઈ હું છે વરસા તારે અહીં રહેવું છે કે મારી સાથે આવું મનની અંદર થોડું રોહ થયો કે ભાઈ મારે તમારી હારે આવવું નથી તમારી હારે મારા વન વગડાની અંદર કે કોઈ દેહ પરદેહમાં મારે તમારી જેમ ભટકવું નથી અરે બાપના દીકરા આવું ના કરાય તું હા ક્યારે વરવાહી કીધું કે મારે તારી બેની દેવી નથી પહોંચી સંગા તું વધે જ બની જાજા તારી બેનડી જો રથન કરે પુકાર કરવા પડી મારી પોતડી ના રથનની દેવી માય માય મારા બાપ સગા મરવાની જબ પુકાર કરે જેવી ના ઘેડ્યું ના કે મારી દેવી દાદા વરવા મારું ની મારા બાપ સગાની દેવી ક્યાં ગઈ મારે દીકરીઓ ના થવાની દેવી મને એકલડી વનમાં મૂકી ભાઈઓએ મને રેડી મૂકી મને વરવાય દગો દીધો મારે ક્યાં જઈને પુકાર કરવો ક્યાં જઈને રાવું કરવું પોતડી રોવે મન માયા ગાલ જાડવું મનનું જાડવું રોવે પણ આખું મન રોવે માયા માયા મારા બાપની દેવી મારા બાપની બંદગીઓની દેવી જલી જલમતા મામરી મોટા ગયા બાપ મિનો
મારે ક્યાં જઈને ફરિયાદ કરવું, ક્યાં જઈને રાવું કરી મારી રામ લક્ષ્મણ ની જોડી આજ તૂટી માં. બાપના દીકરા ટાંગના મારા પાણી સુધા નો કરાય, ટાંગના મારા પાણી સુધા થાય નહીં મેરા મણ તો માયા મૂકી સમાય. વાય વાય રોવે ધાવું નાખે વન ની અંદર વન રોવે, વન નું ઝાડવું રોવે. ભાઈ સગભાઈ એમ કહેવાય કે બેન ની આંગળી તસલી પકડી. બેન ભાઈઓ ની અંદર, હગા ની અંદર, માવતર ની અંદર જ્યાં લગન હવાશેર લખી હોય ત્યાં લગન બેન ખવાય છે. અને જેની હવાશેર ન લખી હોય તો ભાઈ ઈ એના રસ્તે ની, આપણે રસ્તે. બાપના દીકરા ડાંગના માર્યા કોઈથી ભવ ની અંદર આપણે નોખા પડશું નહીં, પણ ધર્મ ની અંદર જા જુગ જાય, જુગનો પવાડો જાય, પણ બાપ સગવા ભરવા ધર્મ તો આપણું બેયનું ગવાય. ઓકે મનમાયક મોઢાની અંદર પાણી નું ટીપું નહીં, અન્નનો દાણો નહીં, વનમાં ભટકતી લાટે પોતડી. નાનો ભાઈ ભેગો છે, ભાઈ રોવે. જેને માવતર હાંભળ્યા, પોતાની દેવી હાંભળી, પોતાનો ભાઈ હાંભળ્યો કે આવું તો દુઃખ અમે નતું પાડ્યું ક્યાંય. પગની અંદર કાસ વાગે, પગની અંદર કાંટા વાગે, પગની અંદર પરફોલા થઈ આવો. મને પોતડી અંતરિયાળ લાવી, મને પોતડી અંતરિયાળ લાવી, મને મારી સવાય. બાપ ગોલણની દેવી અમર વાર્તા લખાય, અમર વાણી બખાય, અમર બોલ કેવાય. હા માણી જમના ધારા તારાયા સડા રોવે મરી દીવી. રવાના રવાને મરી દીવી, હા માડી કદી મરી માં પોતડી ની દેવી મને યમળો માર્ગ દેખાડાય. ચમકાટાણો માર્ગ દેખાડી નહીં, ધર્મ સડાને અમળા રસતે સડાવી સમાયા. મારા બાપા એ ગલણની દેવી. વાહ વાહ માડી બાપ આવો દુઃખ, આવો વેરાગ માજમ રાત થઈ.
એમ કહેવાય 1 વર્ષ 2 વર્ષ 5 વર્ષ 7 વર્ષ 12 મહિના 12 વર્ષના હૈકા આવી ગયા આયા જોવે તો દીકરી 12 વર્ષની થઈ પોતડી 12 વર્ષની થઈ માતે જટકલા મણી જલ ફૂલ પટકતી ગાગરી જન હાથમાં હીરા કળપ ગડી એક પાટણનો જદી કટકો ઉઠી લીધો જલ માતાની લટુ ખુલી કરી હોય આવે જાય મારા બાપ ગણનની દેવી મારા બાપની બંદગીઓની સીધીડાનો ભાગલો ઝવેરિયાનો વ્યવહાર બાપ ગોલણની બંદગીઓ તન માલી લાગી હોય તો યાવજે ચાર વાગ્યાની ઘડી થઈ ગઈ જદી સાસર ખોલવાની તૈયારીઓ બની ગઈ હવા લાગનો સંદર હોય કદી હાજ સાદીને ઘુઘરી ઉટાકેલો મોઢી લીધો બોલે જે મરમા સાદવા ભુવાના ભાગલા અબાદી બની સને અબાદી બની સને વરદી ઓછિયાળા બનાયની ઓછિયાળો કેદારો એ માપ નીગરી બાયની ચાર વાગ્યાની ઘડી થઈ મરકદા ભુવા રવાડે બોલી બીજું બોલાય મૈડું મચા કરી જગતી હાસો વિહસવાસ બંધાણો હે ભાઈ આંધળિયા હા પાંગળા દલીનો રાજ તો ભાંગી નાખશે પણ દલીના રાજની અંદર તું કે દેવીને મેં ભાળી અને દેવીએ તને એમ કીધું કે હું આપોઆપ આવું તો બને બોલો પાંગળો હાલે પણ આંધળો ભાળે નહીં શું હે પાંગળો ભાળે બધું પણ હાલી એક નહીં બોલો આંધળો દેખી નથી એકતો પણ હાલી તો એક પછી પાંગળાને ખંભે બેહાડ્યો ભાઈ એ વગડો ખેતા જો તો 100 મહિનાની રાઈઠું 100 મહિનાની રાઈતી વેડતા દલી પાદરમાં આવી કેદી ઓલા આંધળિયો હાલો જાય અને પાંગળો બધી વાતો કરતો જાય ત્યારે આંધળિયા પાંગળિયાને કીધું કે આ ભાઈ પાંગળિયા કે તું હાલી નથી એકતો હું ભાળી નથી એકતો પણ કદાચ એને જો મારી સિંધુડી આવે ને બાપ તો મને કહે છે હો હું ભાળતો તો નથી ક્યાંય આમ ક્યાં ગઈ મારી આંધળિયા પાંગળિયાની પ્રવાહ મને આંધળિયા પાંગળિયાને તું તો વેગળો મૂકી સનાય મારા બાપ સીધીડાની ગરીમાય બાપ ઝવેરિયાનો ભાગલો મૂકી સનાય એ હાલતા સીમાડાની અંદર આવ્યા કરે કાળી સકલીનું રૂપ લીધું પાંગળો ભાળી ગયો અને ઓલો આંધળો ઉપર પાંગળાને કહેતો હવે આંધળો એટલે પાંગળા તું કે દેવી આવે છે ભાળે તું
તે કે ભાઈ સકલી કારો ની મારા માથા ઉપર ફરે છે પણ દેવી કે ને દેવી છે બારનો સમય છાતા તો આવી ગયો ભાઈ ખમા ખમા મારા આંધળિયા પાંગળિયા ડાબી બોલું હમણાં હોકારા દેતી પાછી પડું હે કે એકથી મંદિરે બોલાવી એમ મેરાણ વગડાની અંદર તને જવાબ ના તોલ દેતી પાછી પડું ને તો એકથી બાપ ગોલણની દેવીને કાચો કોઈટલા હે કેલા ભાઈ હાસુ છે કે હા દેવી આવી હો ભાઈ તેલા ભાળી થી કે આ મારી નજરો નજર મેં દેવીને ભાળી હો ભાઈ એમાં જગતની માથે એકથી આંધળિયા પાંદળિયા પકડી લીધા હો રવાજા રવાજા મારા કદિયા રવાજા મને શારવાજા ની ખડી ઉનો કદી વ્યવહાર મિલી સને બાપ જાદવાની દેવી જમણ સોનાનું થળિયું રૂમાની ડાળું લીલા પાંદડા જતી પોતીની હૈયું નીલકામો ને હડો બનાવ્યો મારા પાંગળિયા એકથી જરમર જરમર મેહુલા ના બાપર લીલી પડી પોતીની હૈયું કે ખમા મારી નાજ ખમા મારી કર્યા बाप गोलन की देवी बाप छिंडियानी देवी बोलू क्या मारा कदिया तू तो કે બાપ કદિયા ભુવા તને કોઈ દન દેશની ખબર નથી પણ એક દી આ કેડી માલી જેથી ધોરી માર્ગ ન બનાવું ને તો એક દી પાંગળિયા તારા ભાગલે દેવી નો કહેવા વાય વાય બમદા દવાની ગરીબાઈ क्या गई मरी बार घटा बेगड़ा जात वाह माड़ी ए 4 વાગ્યાની ઘડીઓની અંદર તારી વસ્તીના આકલો મારજે હો મને કે જે કઈ લેજે મને કેવા દેવાયની મરતી ક્યાં ગઈ મારી પોતડી માઈ ગદી મને ચાર વાગ્યા માં ક્યાં મારો પઠિયાર ક્યાં મારો માણિયા ક્યાં મારો જે કદી વેળા તારી વખાયો મારી ભાગલની ભગવતી મારી રાત માનવીની ગરીબ બાર વર્ષના હે કાશિયા ફાટલ તૂટલ જીણી એવી મારી માં પોતડીની માથે એકદી ભાતીગર સુંદરી પાટણની ઝીણા ઝીણા વેદના ઝટુકલા સંઘોને લઈને હાલી નીકળી 12 વર્ષ વહી ગયા ભાઈ અને ધર્મ મળે પછી પણ થોડું દુઃખ સહન કરવું પડે બટેટું બફાઈ ની દેવરાજભાઈ ક્યાં લગન મીઠું થાય નહીં 3 મંગાળા પિત્તળનું તપેલું ગોચી મગ અને ચોખાને બેને ભેગા કરી દઈને તો ખીચડી થઈ જાય પણ એ ખીચડી જ્યાં લગન કાચી હોય ને લધુભાઈ ક્યાં લગન બહુ બોલ્યા કરે છે બગ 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 બોલ્યા કરે પણ એકથી મારા બાપ બોલણની દેવી કે આ જગતની માતે જતી કોઈ બસડા હજી સુલે સડ્યા ન સુલે સડે તાપ સહન કરવો પડે જલુડાની જેમ બાપ વેઠું ખાવી પડે હગાના લોટ ઝીલવા પડે ભાઈઓના લોટ સહન કરવા પડે દેવીના લોટ સહન કરવા પડે દીકરાના લોટ સહન કરે ને હે એને છેલ્લે ધર્મ ઉગારી લે રવા દે તારા આહુડા બેટા લૂસી નાખ ને શું છે 12 નો સમય થઈને આવી ગઈ મેરણ વગડામાં આવી ગઈ એમ લાગે મઠમાં જ આવે નહીં છેડે સીમાડે બોલાવો ન્યા પણ ભાવ લધુભાઈ છે જેની આગળ માયા ટૂંકી પડે લાખો રૂપિયા ટૂંકા પડે બધું ભાવની આગળ હું તો એમ જ કહું કે બહુ એની આગળ બધું નીસું લાગે છે 12 વર્ષ થઈ ગયા
હાડકાનો માળખો રોય રોય એમ કહેવાય કે મુઠી મુઠી બાદરો આંખમાં હમાય છે, બેન ભરુના આંખમાં ખાડા થઈ ગયેલા. ભીંગડિયા હા રહી ગયેલો ક્યારે આવી 12 વાગે રાતના. કોઈને જગાડી નહીં ક્યારે સગલીનું રૂપ લઈને મારે સંદર્ભ માથે આવી ગયો. તીયુક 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 શારદાન આમ ગઈ, શારદાન આમ ગઈ, પોતડીની દુઃખ ભરી આંખ આગુ ઉગડી ગઈ. ઓહો માથે સંદર્ભો આવી ગયો ના સેટલા બોલે માથે સાગી પોતડી રોવા બેઠી મરી દેવી. મને યાદમાં નથી કોઈ ધરતીમાં નથી પોતડી નો તોડી. ખમા ડાબી બોલાય બેઠા જમણા હોકારા દેતી પાછી પડું તારા ભાગ લે દેવી. પણ મને શું ખબર પડે કે મારી દેવી આવી કે કાઈ વાંધો નહીં બેટા હવે બહુ આઘું નથી કેમ કે હાથ ખારા હાથ મોળા તો તું વટી ગઈ છો. સૌદ રત્નાકર શાયર, સૌદ રત્નાકર શાયર ની અંદર જો ને તો એક નાનો બેટ છે જેનું નામ સિંધુરિયો છે. જા ન્યા જા. હાલી નીકળી મસણા ને લઈને હાલી નીકળી. ભાઈ ને લઈને હાલી નીકળી હો ભાઈ. અને ભાઈ છે ને ભાઈ અને બેન ઈ એક બહુ મમતા છે અને મમતાનો સાગર છે. અને ઈથી કરતા મમતાનો સાગર કોને કહેવાય? માને. માઈ માં બીજા વગડાના વા. દીકરો ગમે એટલો તોફાન કરે, ગમે એટલો આડો અવળા હાલે તો પણ ઈ માઈ દીકરાને મર્યો ન વાસે. હે જા જઈને તું મરી એમ માનો કે માઈ માં બીજા વગડાના વા. જન્મ હાય અમારા બવારી જન્મણી. અને વરવાને તારી દીધો જોગીડા. હે સગા વરવાને બેને તાર્યા કે મારી હો વાત ને વાત હું માનું, મારી તપસ્યા તને લાગી છે, મારું ભજન તને પૂજ્યું છે, પણ મારો ભાઈ એક વરવો વયો ગયો છે. હે મારો ભાઈ વરવો વયો ગયો, વદેશ થયો. મારી ક્યાં દેહ ની અંદર ક્યાં ખંડમાય છે, ક્યાં ગામડે છે, મને પોતડીને કોઈ ખબર નથી. પણ આપ જો મારી દેવી આજ મને જો જાગરણ થયું મળ્યો ને તો અમને તને છોડવાને ભેગા કરી દે. કેમ પરવાને જદી પેટમાં થોડુંક પાપ રહી ગઈ એના દખ પડવા દે નહીં માડી. જેટલું સહન કરવું તું મેં પોતડીયા સહન કર્યું, પણ મારા બાપના દીકરોને આવું દુઃખ તું દેમાં એમ બેટા કે હા. સિંદુરિયા બેટની અંદર બેન હાલી ગઈ, ખાડાની માથે જઈને બેઠી. દરિયો ઝાલકું મારે છે. વાત કરતા વાર લાગે. ભગવાન માતાજીના ઇતિહાસની અંદર નામ જોડવું વરવાને અને જોગીને બેને ભેગા કર્યા. ક્યાં સિંધુરિયા નગર, ક્યાં પાટણ ને ક્યાં વાઘેલ ને ક્યાં સિંધુરિયો બેટ બાપ. આ તો દેવી છે ને. બે ભાઈઓને ભેગા કર્યા. અમારે દેવરાજભાઈ કીધું કે સંદન મલ્યાગરીની જેમ ક્યાં સાયર ક્યાં નીર ક્યાં મલ્યાગરી રાણી. ખન ખન પડે વપૈતડું ઈ તો ભોગવે એના શરીરે. રાજા સજનને ધક પડે. બે ભાઈઓ નોખા પડ્યા, દોનો દંપતિ પણ નોખા પડ્યા. એમ દેવી સિંધુરીએ ભેગા કર્યા. 12 નો સમય થયો. દેવી આવી નહીં. 3.5 દિનની લાગણ નાખી પોતડીએ. ત્યાં પાછી 12 ના સમય આવી ગઈ. કોણ કે ત્યાં સિંધુરિયા બેટમાં તો બીજું કોણ હોય બાપ? 12 નો સમય થતો હાકલો માર્યો બાપ. સમંદરના પાણી ઠરીએ, પવન હાલતો બંધ થયો, સુનસાન રાત. હું છે બેટા? બાપના દીકરાને તે ભેગા કે માડી મેં તો દુઃખ ભોગ્યું, વનવાસ ભોગ્યો, પણ મારા મારી પાસે કઈ 1 રૂપિયો નથી, 1 પાઈ નથી. પણ આ સિંધુરિયા બેટની અંદર મને પોતડીને એમ થાય કે તને મેં એક હવા પાલી ખીસડો ને એક ગૂગળ મેં તને બાળ્યું હોત ને તો મને પોતડીને માડી ઠીક થાતો. એમ
હવાપાલી ખીસડો ને હવાપાલી ગુગુરા મને સિંધુડી મેલડીને થોડું થાય તો કે એકથી બરસીવા ધી સડે પોતડી વિશ્વાસ રાખજે હો મારા સગવા વરવા વિશ્વાસ રાખજે બરસીવા ધી સડે હુકમની દશમાલી જતી વનમાલી સરતો સરતો ખાંડિયાને અહીંયા નો લાવું ને તો એકદી હું સિંધુડી નો વાય વાય મારી ખાંડિયા ખડની રણ સોયણી દેવી કે મારી હાસુ બોલે જુગ જાય જુગનો પવાડો જાવું સિંધુડી તો મારા ભાગેલા ભોયા પડવા દો ને તો પોતડી તારા ભાગલે દેવી નો કહેવા આવે ભાઈઓને જગાડ્યા ભાઈ મને દેવી સપનામાં આવીને વાત કરી કે બેન 12 વાગ્યા જળ ઝપી ગયો આપણે હોઈ જાવ કે ના ના મારી દેવી હવે અહીંયા નો આવે ક્યાં લગન મારે પોતડીને સિંધુરિયામાં હોવાય થોડું હે વાઘેલિયા પરિવાર સિંધુડી મેલડી ખાઈ ની ક્યાં લગન કરિયાત ને નીંદર થોડી આવે બાપ હે વાય વાય મારા બામા સગાવરવાની આયા સંઘો વાટ સુમે વરવો વાટ સુમે મરી દે મને શાર વાજાની કડીમાં ખોટું બોલાય ને મને કવામાં ઉતારી મતડા વાટી સના બીચમાં હું બાપ કોલણની દેવી બીચમાં હું મારા બાપ ચીદી બીચમાં હું બાપ જમેરિયાની દેવી મારી પીપરડીના આઈ ખાલી દેવી જતી પીપરડી મૂકી દીધું મને ચિંદુડી ને પીપરડી માં તકડા પીડા મને સોતરાવાનું લાગ્યું હોય મારા હવા રૂપિયાનો વ્યવહાર મારી રણની ટેકરીનો હિસાબ ખમા કે રણની ટેકરીમાં એક દી હિસાબ થતી પાછી પડું એક તારો રૂપિયો એક દી મારા ધર્મના કામની અંદર વપરાય અને તારો રૂપિયો જો ખોટો પડવા દઉં ને તો એક દી બાપ ગોલણની દેવી નો કહેવા આવે હે ભાઈ જાગ્યા પોતડી રોય સંગો વરવો રોય રાત વેટતા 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 સિંધુરિયાની અંદર એમ કહેવાય કે પેલા 4 વાગ્યા બરસીવા દિવસ સીડ્યો ભગવાન ભાસ્કર આળસ મળીને એક દી રણાતાને ઓરડેથી નીકળ્યો બાપા કોળા તો હોય ને કોળા છે રડાટ કરતો આકાશ મારી ગયા લાલ હાથ થયું બરસીવા દિવસ દીની હામુ પોતડી જોઈ રોવે તત વરવા ભાળી ગયો બેન હા બાપા ઓલું જનાવર કા ગાલ્યો આવે છે હોય નહીં જોવે તો બાપા ઓગાળતો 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 એ સિંધુરિયા બેટડા ની અંદર આઈનો આવ્યો ભાઈ હા હા મારી દેવી આવી પોતડી કે મારો બાપ ની દેવી આવી હો બાપ પારમલ ની દેવી મારા બાપ એકથી ગોલણ ની દેવી આવી મારા બાપ ચીદીલા ની દેવી આવી મારા બાપ ઝવેરિયા ની ભગરી લટુ ની દેવી આવી હો આવે જા તું આવે જા મારા બાપા ગોલણ ની દેવી જમદારી વેળા અરે તારી વેળા તારી ભાગ્યાનો ફેરો મગર પૈસાનો વકીલ મારા બાપિયાનો બાપ આયા જોવે તો સિંદુરિયા બેટ ની અંદર ઉતરી ગયો ભાઈ સંઘો બીવે વરવા હા ભાઈ બાપ ઠેકાણા તું મોટો છે વરવાને પગે લાગ્યો કોણ સંઘ કે ભાઈ કુડ કરાય ની કપટ કરાય ની આ દેવી ની વખત છે જુગ જાય જુગનો પવાડો જાય મને અહીંયા સિંધુરિયા ની અંદર કરાર કરી દે કે બાપના દીકરા આપણે ગમે એટલું દગ પડે કે ભાઈઓની અંદર માયા ખૂટે એક દી લાકડી ખૂટે પણ બાપ ભાઈઓની માયામાં મુકાય એક દી મને કરાર કરી દે
મારી દેવી એકદી આપતી બની ગઈ, મારો બાપ એકદી ભારમલની દેવી, મારા બાપની દેવી આવી ગઈ. ઓ ભાઈ, હવે એની પલ છે, એનો વખત છે. કારણ કે મારી દેવી જે બોલી પોતડીના મખે એ કાઢ્યો એકલ આવી ગયો છે. તો હું છે કે બાપ ઠેકાણે તું છો ભાઈ, મારે તને રાખડી બાંધવીશ. રવા દે હું આવીડો નો આવીડો, મને તનદ ચલી ખબર મળે જણાય. તા તો આવી ગઈ વરવાના મખે ભાઈ. હા, ફરકટી મારીને વરવાને જાલી લીધો. કોને? સિંધુડી. ખમા મારી નાયત, ખમા મારી કરી હાય કે હાથ ખારા હાથ મોળા હાથ કાળા હાથ ધોળા. માનસરોવર ની અંદર, સિંધુરિયા બેટ ની અંદર, સૌદ રત્નાકર ની અંદર મારા વરવા તારા મખે હું એકલ ખાઈને ખમા નો કહું ને તો એકદી સિંધુડી મેલડી નો કહેવા આવતે. એલા ભાઈ, તો બધી વાત હાચી, તું બોલે વાત હાચી, હું માનું છું, મારી દેવી બોલે. પણ મારી એનું પોતડીએ કીધું કરે કે માં તું આવી વાત હાચી, તને ખવડાવું માં, પણ એનું મને કાંક નિશાન તો દે, મને કાંક પામકો પોતડીને દે. એમ જા મારા ભાખેલા ભોયે પડે ની પોતડી મારા વરવાને મખે જેથી ખાઈને ખમાકો. પણ આ જગત ની અંદર એક દી સિંધુરિયા બેટ ની અંદર હાસા ફૂલડાનો હાર તો નથી ને? કે ના, કે જા જા બાપ, આ સિંધુરિયાના બેટ ની અંદર એક દી હાસા મોતીનો હાર અને ફૂલડાનો હાર મારા વરવાના ડોક ની અંદર પહેરાવું. અને વરવો એક દી સિંધુરિયા બેટ ની અંદર હાડા ત્રણ ડગલા હાલે અને કંકુના પગલા નો પડ્યા રહીને તેથી માંજે કે હું સિંધુડી મેલડી નો કહેવા આવું.